सहनावतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः सच्चिदानन्दमद्वैतम् सर्वाधिष्ठानमुत्तमम् नत्वाष्टावक्रसूक्तस्य दीपिका तन्यते परा अथ शान्तिचतुष्टयं नाम चतुर्दशं प्रकरणं प्रारभ्यते। चतुर्दशं प्रकरणं चौदना प्रकरणं प्रारम्भताय से शान्तिचतुष्टयं जहाँ चार श्लोकों में आंतरिक शांति वर्णन करवामां आवे छे। उदीरतां सुखावस्थां समर्थयितुम् आत्मनि प्राशिष्य समावस्थां चतुर्श्लोक्या गुरुं प्रति। जे सुखावस्था कहेवामां आवी न किंचिदि शाम्यते यानी कशुज नथी ए प्रकारे शाम्यते उ आगन्ते आगन्ना प्रकरण कहेवामां आवी। आठवां श्लोक ने अंदर अग्यारवां प्रकरण छल्ले न किंचित व शाम्यते जन कहीं ज नथी ए प्रकार शांति ने प्राप्त करे छे ए रीते कि रीते ज्ञानी पुरुष शांति ने प्राप्त करे छे। आगे क्या माग आत्मने समर्थ ये तुम ये पुताना पण छे ए प्रकार समर्थन करवा माटे शिष्य समावस्थां प्राह शिष्य पोतानी समावस्था साम्यावस्था शांतावस्था वर्णन करे छे चतुर्श्लोक्या गुरुं प्रति। गुरु प्रत्यय चार श्लोक में शिष्य पोतानी समावस्थां साम्यावस्था वर्णन करे छे। इस कहे छे समावस्था के समावस्था पूर्वं तु गुरुणा उपशमाष्टकम् उक्तम् अगला ग्यारहवा प्रकरण में गुरु ए उपशम वर्णन कर आठ श्लोकों में जेमें छेल्ले आपणे जोयुं न किंचित शाम्यते कई ज नथी ए प्रकार संपूर्ण शांति प्राप्त करे छे। संप्रति तो शिष्य स्वसुखावस्था शांति एटले सुख एटले आनंद कारण के शांति अर्थ है कोई प्रकार नो अनर्थ सर्व अनर्थ माथी मुक्ति ए प्रकार शांति अर्थ करवामां आवतो होय छे। ज्ञानम लब्ध्वा पराम शांतिम नचिरेणाधिगच्छति भगवान के गीता अंदर
ज्ञानम लब्ध्वा ज्ञान प्राप्त करने न शीर्ण तरदस परमाम शांति प्राप्त परम शांति ने प्राप्त कर अर्थात सर्व अनर्थ निवृत्त ही बदा अनर्थ नि अशांति माधि मुक्त था सर्व अनर्थ माधि मुक्त था बोले क्या मारो पराम शांति अचिरेणाधिगछति किन्न चीरेणाधिगछति ये पराम शांति ने प्राप्त करे से ये बात बराबर खरे कर तो ये पराम शांति जैसे तो प्राप्त करवानी से नहीं अशांति जी पराशांति ने मटे एक अवरोध रूप से परम शांति से इन्हें अभिव्यक्ति में जो अवरोध रूप से अशांति अशांति कहो अनर्थ कहो दुख कहो संसार कहो जे अज्ञानी अध्यासनी अहंकारनी ममकारनी रागद्वेषनी उपजे अशांति रागद्वेषना स्तरे आपणे स्थूल स्तरे अनुभवी शकीए छे पण मूळ बहु ऊंडा छे आपणे अशांति अनुभवीए छे मनमां विक्षेप संघर्ष अनुभवीए छे જે રાગ દ્વેષનું પરિણામ છે ક્યાંક રાગ છે અને ક્યાંક દ્વેષ છે માટે સંઘર્ષ જન્મે છે કારણ કે રાગ દ્વેષ એટલે પરસ્પર વિરુદ્ધ જોડકા તો મન રાગનો પક્ષ લે તો દ્વેષથી સંઘર્ષ જન્મે દ્વેષનો પક્ષ લે રાગનો સંઘર્ષ જન્મે આ મન બિચારું સતત પીડાતું હોય છે અને આ આ મનુષ્ય જીવનની કથા છે બિચારાની કે સતત પીડા તો હોય છે એનું મૂળ તો બહુ ઊંડા છે એનું મૂળ ક્યાંક બહાર નથી સંસારમાં નથી દુનિયામાં નથી વેદાંત શાસ્ત્ર સમજાવે છે મૂળ તો અંદર જ છે એટલે આત્મા પણ એનું મૂળ નથી આત્મા શાંત સ્વરૂપ છે એટલે ખરેખર જોવા જઈએ તો આપણને અશાંતિનું સંઘર્ષનું કોઈ કારણ જ નથી શાંતિ એ તો આપણું સ્વરૂપ છે એના માટે અશાંતિનું કારણ જ નથી કોઈક રીતે અશાંતિ ઉત્પન્ન થઈ છે એટલે સમજાવ્યું કે અજ્ઞાનને કારણ પોતાના વાસ્તવિક સ્વરૂપના અજ્ઞાનને કારણે અધ્યાસ આત્માને આત્મ માની લેવો એને કારણે અહમ બુદ્ધિ જન્મે ભાઈ જેને અહંકાર કહેવામાં આવે એ બધાનું મૂળ છે બધી અશાંતિનું મૂળ છે અહમ બુદ્ધિ જે ઉપાધિમાંથી અહમ ભાવમાંથી જન્મેલી છે આવું છે કેમ છે એટલે વેદાંત કહેવી અજ્ઞાનને કારણે છે અજ્ઞાન કેવું છે એને બે પાસા છે પોતાના વાસ્તવિક સ્વરૂપ ન જાણવું સાથે સાથે પોતે જે નથી એવું પોતાને માનવું આવરણ અને વિક્ષેપ આ પ્રક્રિયા છે જે આપણે અનુભવી રહ્યા છીએ એને સમજાવવાની આ પ્રક્રિયા છે અને ક્યારથી ચાલે છે અનાદિ અનિર્વાચ્ય અવિદ્યા કે જ્ઞાન અનાદિ છે અનિર્વાચ્ય જે કેમ છે કેવું છે જે કહી શકાતું નથી એટલે એને ધુમ્મસ સાથે સરખાવવામાં આવે જેવી રીતે ધુમ્મસ હોય છે એ હવામાં લટકતું હોય છે પ્રકાશ જેનો આશ્રય છે એમાં પ્રકાશને ઢાંકી દેનારો છે સૂર્યનો પ્રકાશને એવું અદ્વૈત મકરંદમાં સમજાવવામાં આવ્યું અને સૂર્યનો ઉદય થવાથી જેવી રીતે ધુમ્મસ છે નષ્ટ થઈ ગયા છે તેવી રીતે જ્ઞાનમાં સૂર્યનો ઉદય થાય ત્યારે આ મોહરૂપી ધુમ્મસ દૂર થાય વિક્ષેપરૂપી ધુમ્મસ દૂર થાય એટલે અશાંતિ જે છે સંઘર્ષ જે અનુભવાઈ રહ્યો છે એ તો હકીકત છે આમ બે હકીકતો છે એક હકીકત કઈ છે કે હું મનમાં સંઘર્ષ અનુભવી રહ્યો છું બીજી હકીકત કઈ છે હું બ્રહ્મ છું
હું બ્રહ્મ છું એ ગીત કેમ કહેવાય? ઉપનિષદ કહે છે એટલા માટે. હમ બ્રહ્માસ્મિ આપણે એને પ્રમાણ કહીએ છીએ. પ્રમાણનો અર્થ એ છે કે જીવ છે તો સ્વીકારી લઈએ, સમજીને સ્વીકારી લઈએ. આ ઉપનિષદી પ્રમાણમાં અને ઇન્દ્રિય પ્રમાણ એક જ ફેર છે કે આંખો જે કે એમાં કશું વિચારવાનું હોતું નથી. ઉપનિષદ જે કે એ શબ્દોમાં કહે છે, માટે શબ્દોના તાત્પર્યનો નિર્ણય કરવાનો હોય છે, જેના માટે આ બધું શિક્ષણ છે. આપણે શબ્દો વાંચીએ તરત એ વસ્તુ આપણે સૂચતી હોત તો કોઈની જરૂર ના પડે. કારણ કે ઉપનિષદ શબ્દરૂપી પ્રમાણ છે, અને શબ્દ ત્યારે પોતાનું કામ કરે જ્યારે શબ્દનું તાત્પર્ય સમજાયું હોય ત્યારે. એ તાત્પર્ય નિર્ણય કરનાર જોઈએ નામ ગુરુ. એટલા જ માટે કે ઉપનિષદના શબ્દોના તાત્પર્યનો નિર્ણય કરવા માટે ઉપનિષદ શું કહે છે એ જ્ઞાન હોવું જોઈએ, તો જ એનો તાત્પર્ય નિર્ણય થાય. એ જ્ઞાન જેને છે તે જ આપણને એ તાત્પર્ય છે એનું ઉદ્ઘાટન કરી શકે. એટલે જીવનમાં જેને બે હકીકતો થઈ, એક ઉપનિષદનું પ્રમાણ જે કહે છે તે કે હું બ્રહ્મ છું, સર્વ બ્રહ્મ છે, સર્વ શાંત છે, પૂર્ણ છે, અને બીજું મારું મન છે કે છે કે અશાંતિ છે. પરસ્પર વિરુદ્ધ વસ્તુ છે. નસીબ જોગે આ બે હકીકતો ખરી, પણ એક સ્તરે નથી. જે સ્તરે શાંતિ છે એ સ્તરે અશાંતિ નથી. આપણે માનીએ છીએ કે એવું છે, પણ શાંતિ એક સ્તરે છે આત્મા સ્તરે છે, અશાંતિ કયા સ્તરે છે? અહંકારના સ્તરે છે. અહંકાર વ્યવહાર જે છે મિથ્યા છે એ આપણે જાણતા નથી, એટલે આપણામાં જે અશાંતિ છે સંઘર્ષ છે એને આપણે સાચો જ માનીએ છીએ. પેલું તો આપણે ખબર જ નથી. એટલે અશાંતિનું મૂળ કારણ દૂર થાય તો જ છેવટે, એટલે વેદાંત આ પ્રકારની પ્રક્રિયા સમજાવે છે કે સતત તો આત્માનું જ્ઞાન કેમ થાય? સતત આત્માનું અનુસંધાન કરવાથી. જ્ઞાનનું સાધન છે કોઈ વસ્તુનું જ્ઞાન પ્રાપ્ત કે સમજવી હોય ને તો એનું અનુસંધાન કરવા. શું વસ્તુ છે એમ આત્માનું અનુસંધાન, જે આપણને શ્રવણ વગેરે પ્રાપ્ત કે એનું અનુસંધાન કરવાથી આત્માનું જ્ઞાન થાય તો અજ્ઞાનની જન્મલી આ બધી અશાંતિ દૂર થાય. એવું ખરું કે આત્માનું અનુસંધાન કરવા માટે અમુક પ્રકારના મનની સ્થિતિ, મનની અમુક પ્રકારની સ્થિતિ જોઈએ ખરી, જેને સમાધિ શબ્દ સંપત્તિ વગેરે કહેવામાં આવે, જેમાં બધા ધર્મનો ઉપદેશ કરવામાં આવે. અને ધર્મનો છેવટ અથવા નિષ્કામ કર્મ જ થાય તો એ સાચો અર્થમાં ધર્મ છે. ધર્મ શબ્દનો અર્થ સાચો શું થાય? નિષ્કામ કર્મ. એટલે આપણે મૂલ્યોને ધર્મ કહેતા હોઈએ, અહિંસા સત્ય વગેરે, એ પણ નિષ્કામતા હોય તો જ મુખ્ય અર્થમાં એનું આચરણ થઈ શકે. નિષ્કામતા એટલે ધર્મ. એ નિષ્કામતાનું આપણે જેનું આચરણ કરીએ તો આત્માના સ્વરૂપને અનુસરીને આચરણ કરી રહ્યા છે એવું કહેવાય. એટલે આત્માનું અનુસંધાન કરવા માટેની માનસિક સ્થિતિ પ્રાપ્ત કરવા માટે આપણે મનને એ પ્રકારે કેળવીએ કે આત્મા તો નિષ્કામ છે, માટે જીવનમાં નિષ્કામતા શબ્દ ચલાવીએ આપણે. ઈશ્વર આપણે બુદ્ધિ કન્ટ્રીબ્યુટર, નિષ્કામતા, નિસ્વાર્થતા સાધન કર, જેથી આપણે મનની એવી સ્થિતિ પ્રાપ્ત કરી શકીએ જ્યાં આપણે ઉપનિષદના ઉપદેશની મદદથી આત્માનું અનુસંધાન કરી શકીએ. એ આત્માનુસંધાન એ જ જ્ઞાનનું સાધન છે. સ્વસ્વરૂપાનુસંધાન ભક્તિરીત્ય ભિધીયતે, પોતાના સ્વરૂપ અનુસંધાનને છેવટની ભક્તિ કહેવામાં આવે. એ શરૂઆત થાય ઈશ્વર અનુસંધાનથી,
नाम रूप अनुसंधान थी नाम रूप द्वारा जनु अपने निर्देश अनुसंधान थी ईश्वर अनुसंधान थी छवटे आत्मा अनुसंधान એટલે આખી અનુસંધાન મળે પણ આપણે આવી એક પ્રક્રિયા બતાવવામાં આવી છેવટે આત્મા અનુસંધાન એ આપણું સાધન છે પણ એ દ્વારા માટે આપણને ધીમે ધીમે આલંબનો આપવામાં આવ્યા એક પછી એક સૂક્ષ્મ આલંબન કે આત્મા તો સૂક્ષ્મથી સૂક્ષ્મ છે એટલે આપણને આલંબન આપવામાં આવ્યા જેને ભક્તિ કહેવામાં આવી એટલે એમાં ભાવ ઉમેરાય વગેરે વગેરે આ પ્રકારે આત્માના અનુસંધાન એટલે ભાઈ મારું સાચું સ્વરૂપ શું છે એના અનુસંધાનથી હું ખરેખર કોણ છું એના અનુસંધાનથી તો ધીમે ધીમે મને મારા વિશેની ખાતરી થાય કે હું આવો છું અત્યારે મારામાં જે આવું દ્રઢ થઈ ગયું છે કે હું તો અહંકાર જ છું અનાધિકાર જેને વાસના કહેવામાં આવી અનાધિકારથી એમાંથી મનને મુક્ત કરીને અનુસંધાન આત્માનું કરવું એટલા માટે શ્રવણ કહેવામાં આવ્યું ગુરુ જાય ચરણે બેસીને ગુરુમુખેથી શાસ્ત્રનું શ્રવણ કરવું એ શ્રવણમાં શ્રદ્ધા ભક્તિ અભિપ્રેત છે કે હોય તો એટલે શ્રદ્ધાવાન લગતે જ્ઞાન આમ શ્રવણ દરમિયાન પોતાની બુદ્ધિ ગુરુજીને દ્વારા શાસ્ત્રને સમર્પિત થઈ હોય તો આત્માનું અનુસંધાન થાય એ રીતે જોયું કે ભાઈ મારું તો આ સ્વરૂપે છે હું માનું છું નથી એમ કરતાં કરતાં જેમ એના સંસ્કાર વધારે વધારે પ્રબળ થતા જાય તેમ તેમ આ સંસ્કારથી મુક્ત થતા જાય એને વાસના ક્ષય કહેવામાં આવે સંસ્કાર પડી ગયા છે વિચારવાના કે આવો છું વગેરે એને સ્વભાવ કહો વાસના કહો એ રીતે ઉપશમન એ આત્માનો સ્વભાવ છે જે અશાંતિ અનુભવાઈ રહી છે એમાં તકલીફ ક્યાં છે આપણને હું અશાંત છું એ મુશ્કેલ છે અશાંતિ મનની અવસ્થા હોય મને અશાંત અંદર બનાવે એવું કંઈક થાય ધારો કે એવી જાતનું અંતર ઉત્પન્ન થાય થોડોક અવાજ વોલ્યુમ ઓછું કરી શકાય તો પણ એવું થાય મુશ્કેલ છે મન અશાંત હોય અને હું જાહેર કરું શાંત છું એ માત્ર શબ્દો જ બની રહે એટલે મનની શાંતિ આવશ્યક છે બાકી ખરેખર તો હું શાંત છું એ પ્રકારનો મારા મનમાં વિશ્વાસ જન્મવો જોઈએ નિશ્ચય કહો વ્યવસાય કહો વિશ્વાસ કહો અનુભવ કહો જ્ઞાન કહો દર્શન કહો એના આધારે ધીમે ધીમે આ જે અહંકારને હું અશાંત છું એ જે પ્રકારના સંસ્કાર પડી ગયા છે એમાંથી મુક્ત થવાનું એને નિધિધ્યાસન કહેવામાં આવે આ પ્રકારની પ્રક્રિયા વેદાંત શાસ્ત્ર આપણને શીખવે છે પૂર્વમ તુ ગુરુણા ઉપશમાસ્તકમ ઉક્તમ આ બધાના પરિણામે જે ઉપશમ પ્રાપ્ત થાય એનો ઉપદેશ ગુરુએ કર્યો સંપ્રતિ તો શિષ્ય સ્વસુખાવસ્થા સમર્થનાર્થમ કેવી સ્વસુખાવસ્થા સમર્થનાર્થમ શિષ્ય છે એ સમર્થન કરે છે આ પ્રત્યયત્રય કહેવામાં આવે શાસ્ત્ર ગુરુ અને શિષ્ય આ પ્રત્યયત્રય જેની વાત કેનો ઉપનિષદમાં કરવામાં આવી નાહમ મન્યે સ્વેદેતિ નોર્વેદેતિ વેદ છે ચાલો એની ભાષામાં કહેવામાં આવ્યું નાહમ મન્યે સ્વેદેતિ ગુરુ એને પડકાર્યો જેમ અહીંયા પડકારે છે
तो एम कह सके आत्मा ने सारी तो जाना है तो तू जानतो नहीं। इस शिष्य एकांत में गयो इन्हें चिंतन कर ना हम मन सवेरे थी ना आत्मा ने सारी रीते जाने एम नहीं कहते तो नहीं जानते नो ने वेद नहीं जानते एम पर नहीं कह सु वेद छे न वेद छे जानु छु नहीं जानते। शिष्य पोताना प्रत्यय कहो निश्चय कहो गुरुजी जी कहेलू अन्य देव तद विदिता अथो अविदिता रवि ये आगम माथे क्या मावे ये आगम से अन्य देव तद विदिता अथो अविदिता रवि इन गुरुजी पोताना शब्द निरूर मगर श्रोत्र से श्रोत्र मनसो मनो यद वाचो वातम सो प्राण से प्राण न तत्त चक्षुर्गच्छति न वागच्छति न मनः ये प्रवचन जो था ये कौन प्रश्न हो तो अन्य देव तद्विदात अथो अविदात यदि सुश्रुमा पूर्वेशम हमें आ प्रकार है जो उपदेश प्राप्त करो छे एने ये शब्दों ने जी गया पर जो उपदेश प्राप्त करो एने गुरु जी એટલે ઉપદેશ પોતાનો પ્રત્યય એની એકતા બતાવે અને છેવટે શિષ્ય એકતા બતાવે ના હમ મન્ય સ્વેદેતિ નૂન વેદેતિ આ શાસ્ત્રની પદ્ધતિ છે અને એટલે પ્રત્યય અહીં એ શાસ્ત્રનો પ્રત્યય છે એ જે ગુરુજીને છે આપણે સ્વીકારી લઈએ છીએ અને સંગતિ પ્રત્યય ત્રય સંગતિ કે સમન્વય ગુરુનો પ્રત્યય છે એ મારો પ્રત્યય છે એવું કહેવાયની પ્રથા જાણ્યો હોય એટલે વારંવાર શિષ્ય પણ આ પ્રકારે પોતાનો પ્રત્યય કહો પોતાનો નિશ્ચય કહો એ જાહેર કરે છે સ્વસુખાવસ્થામ સમર્થનાર્થમ કે ભગવાન આપે જે વર્ણન કર્યું એ જ પોતાના શબ્દોમાં કહે છે એટલે પ્રત્યયનો અહીંયા સંગતિ જે શબ્દોની નહીં એના શબ્દો માત્ર દોહરાવતો નથી એ શબ્દોનો અર્થ પોતે શું કરે છે મારો શું એનાથી અનુભવ છે એ વર્ણન કરે છે સમૃદ્ધ શિષ્ય હૈ સ્વસુખાવસ્થા સમર્થનાર્થમ કે શાંતિ કહો સુખ કહો એ અવસ્થાનું સમર્થન કરવા માટે આત્મને સમાવસ્થામ આહ ગુરુના ઉપશમાષ્ટકમ ઉક્તમ ગુરુએ આત્માના ઉપશમનું 8 શ્લોકમાં વર્ણન કર્યું એ જ મારી અવસ્થા છે એ જ મારો પ્રત્યય છે એ જ મારો નિશ્ચય છે એ જ મારો અનુભવ છે એ પ્રકારે સમર્થન કરવા માટે એટલે ગુરુને સંતોષ આપવા માટે ને એટલે ઉપદેશનો પ્રકાર જ આમ ગુરુ શિષ્ય બંને મળીને આપણને ઉપદેશ કરી રહ્યા છે એવું કહેવાય ઉપદેશને એક વિલક્ષણ પદ્ધતિ છે કારણ કે શિષ્ય ગુરુના શબ્દો દોહરાવતો નથી તદ્દન જુદી જ રીતે એ શબ્દોનો અર્થ કહેશે પોતાના દ્રષ્ટિબિંદુથી જનક રાજાને પસંદ કરવામાં આવે જે વિદેહ જનક છે પણ જનક રાજા હોવાને કારણે કેવા છે એ તો સમ્રાટ છે સમ્રાટ હોવાને કારણે જાણે કે પોતાનું કાર્ય કરી રહ્યા હોય એ પ્રકારનો આ શિષ્ય છે ગુરુનો ઉપદેશના પરિણામે ગુફામાં જઈને સમાધિમાં બેસી જાય એ જુદી વાત છે એમાં કશું ખોટું નથી પરંતુ તો પછી આપણને એની મનની અવસ્થાની સમજ ના પડે આપણે જ અનુભવી રહ્યા છીએ આ વ્યવહાર એના સંદર્ભમાં એ કેવી હોય તો આપણે પણ એ તો આપણે અમે શીખી શકીએ એ જનક રાજા જે છે ને એ વ્યસ્ત છે એમ કહેવાય વ્યવહારમાં વ્યસ્ત છે જેમ આપણે વ્યવહારમાં વ્યસ્ત હોઈએ તો
तो व्यवहार न स्तरे केवी रीते आ ज्ञान व्यवहार न स्तरे एटले के व्यवहार नु शुं अर्थघटन थाय एम व्यवहार स्तरे नहीं એટલા માટે અર્જુન ભગવાન પૂછે ને સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા ભગવાનનું વર્ણન કેવું છે, કેમ બેસે, કેમ ઉઠે, કેમ બોલે, ચાલે વગેરે. એટલે કે સ્થિત પ્રજ્ઞાની જે સ્થિત પ્રજ્ઞાતા છે એના જીવનમાં કેમ વ્યક્ત થાય છે. જાણો અર્થઘટન કર્યું મધુસૂદન સરસ્વતીએ, સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિ. એક સમાધિસ્થ સ્થિત પ્રજ્ઞ વર્ણન છે અને બીજા વ્યુત્થિત સ્થિત પ્રજ્ઞ વર્ણન છે. એ પ્રકારે સમાધિસ્થ અને વ્યુત્થિત બંધનું વર્ણન આગળ આપણે જોવા મળે. સમાધિસ્થ અર્થાત પોતાનું સુદર્શન છે, વ્યુત્થિત અર્થાત અને કારણ વ્યવહાર કેવો છે, સુસુખાવસ્થામ સમર્થનાર્થમ આત્મ ક્ષમાવસ્થામ આહ. પોતે એ શાંતિ કે સુખમાં પ્રતિષ્ઠિત છે, એથી આત્માને સુખ અવસ્થા કહો, સમ અવસ્થા કહો, શાંત અવસ્થા કહો, એનું અહીંયા ચાર શ્લોકોમાં સમર્થન કરે છે. એ દ્વારા આપણનો ઉપદેશ પણ કરે છે એમ કહેવાય. એ જે કોઈ આ ગ્રંથના રચયિતા હોય એમણે અષ્ટાવક્ર અને જનક રાજા સંવાદ દ્વારા ઉપદેશની એક વિલક્ષણ પદ્ધતિ અપનાવી છે. અષ્ટાવક્ર રચયિતા હોય તો એ તો જનક પછી બે જ રચયિતા થયા. આમ તો અષ્ટાવક્ર ગીતા તો બરોબર બધા અષ્ટાવક્રના બધા વચનો નથી, ભગવદ્ ગીતામાં બધો ઉપદેશ ભગવાનનો છે. અર્જુન બોલે ખરો પણ એ ઉપદેશ નથી. પ્રશ્ન હોય, સંશય હોય, મૂંઝવણ હોય. અહીં તો જનક રાજાનું જે વચનો છે એ ઉપદેશના રૂપમાં જ છે ખરેખર. તો એટલે આ પ્રકારની પદ્ધતિ આ ગ્રંથમાં અપનાવવામાં આવે છે, વિલક્ષણ પદ્ધતિ છે. ચાલો એટલે આપણે રચયિતા જે હોય ખરા, અને અષ્ટાવક્ર ગીતા કહેવાય છે. પણ અષ્ટાવક્ર જનક ગીતા, જનકાષ્ટા વાક્ર વગેરે જનક રાજા એટલું જ આની અંદર પ્રદાન છે. કહેવાનું વધી છે કે આ પ્રકારના સંવાદના રૂપમાં આપણને આ ગ્રંથના ઉપદેશ પ્રસ્તુત કરવામાં આવ્યો છે. આપણે બીજું કંઈ એમાં પુરવાર નથી કરવાનું, એક અથવા બીજું પણ. એટલે પહેલા શ્લોકમાં કહે છે, પ્રકૃત્યા શૂન્ય ચિત્તો યહ પ્રમાદાદ ભાવ ભાવનઃ નિદ્રિતો બોધિત ઇવ ક્ષીણ સંસરણો હિ સહ. પ્રકૃત્યા શૂન્ય ચિત્તોયઃ, પ્રકૃત્યા પ્રકૃતિથી એટલે કે સ્વભાવથી, પ્રકૃત્યા સ્વભાવેના સ્વભાવથી. કોણ? આ જ્ઞાની મહાપુરુષ. સ્વભાવથી કેવો છે? શૂન્ય ચિત્ત. એટલે શું? એનું ચિત્ત નથી અને કે મનોનાશ. ચિત્તનો નાશ થઈ ગયો, શૂન્ય ચિત્ત. ચિત્ત સ્વગરનો છે, શૂન્ય ચિત્ત નષ્ટ ચિત્ત. એટલે ટીકા એ વિશેષ શૂન્ય ચિત્ત. એટલે મનોનાશનો અર્થ શું છે કે ભાઈ વિશેષ મન મનસ નાશ. વિષયના ચિંતનથી આ મન શૂન્ય છે, મુક્ત છે. વિષય અનાત્મા. એટલે ચિંતનથી મુક્ત હોય, મન નામની વસ્તુ જ ના હોય, એ પ્રકારનું કારણ જ ના રહ્યું હોય એવું નથી. છતાં મનોનાશ શબ્દ એટલા જ માટે કે કરણ રૂપે મન શાંત થયું પણ જાય, કારણ કે મને કશું કરવાનું ના હોય તો મન પૂર્ણ શાંત થયું પણ જાય, કારણ કે આત્માનો આકાર ધારણ કરી લઈ આકારનું છે.
એટલે કે મનમાં જયારે ચિંતન થતું હોય ત્યારે પણ આત્મા આકાર થી રહીત કે વિચલિત થતું નથી, વંચિત રહેતું નથી. આત્મા આકાર ધરાવતા ધરાવતા એ કદાચ વિષયનું ચિંતન કરે, મૂળ આકાર તો આત્માકાર જ રહે. વિષયનું મિથ્યાત્વ નિશ્ચિત છે. એ વિષયનું ચિંતન નો અર્થ એ નથી કે વિષયની સત્યતાનું ચિંતન. વિશેષ શૂન્ય ચિત્ત, જ્યારે વ્યવહારમાં વિષયનું ચિંતન હોય ત્યારે પણ વિષયની સત્યતાના શૂન્ય, વિષયની સત્યતાની શૂન્યતા. કારણ કે વિષયથી ના ચિંતનથી શૂન્ય હોય તો કોઈ વ્યવહાર શક્ય જ ના બને. પશ્યન શૃણવન સ્પૃશન જિઘ્રન, જોતા સાંભળતા સ્પર્શ કરતા સુંગતા ખાતા પીતા બોલતા શ્વાસ લેતા બધું વ્યવહાર ચાલી રહ્યો છે. આ જનક રાજનું વર્ણન છે. નૈવ કિંચિત કરોમિ ઇતિ, હું કઈ કરતો નથી. એટલે કંઈક થઈ તો રહ્યું છે કંઈક સ્તરે. ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થેષુ વર્તન્તે, ઇન્દ્રિયો પોતાના વિષય સાથે વ્યવહાર કરી રહી છે. ઇન્દ્રિયમાં ચિત્ત આવી જાય, ભલે એમ કહ્યું કે ઇન્દ્રિયો પોતાના વિષય સાથે વ્યવહાર કરે છે, આંખો રૂપરંગને જુએ છે. રૂપરંગે જોયા છે એવું ક્યારે નક્કી રહે? ચિત્તમાં જ્યારે એની વૃત્તિ જન્મે ત્યારે. એટલે જ્ઞાની પુરુષ જોવાનો સાંભળવાનો વ્યવહાર કરે છે આપણી દ્રષ્ટિ, એ ત્યારે જ બને જ્યારે જોવાની સાંભળવાની સ્પર્શવાની સૂંઘવાની એ પ્રકારની વૃત્તિઓ જન્મતી હોય ત્યારે. જે વૃત્તિઓ ઇન્દ્રિયા વ્યવહારમાંથી જન્મતી હોય, એ ચિત્ત છે, વિષયાકારથી શૂન્ય છે એવું નહીં. વિષયાકાર હોય ત્યારે પણ આત્માકારથી વંચિત નથી. એના માટે વિષયાકાર છે, આત્માકારનો વિરોધી નથી. વિષયને સત્યતા આપવામાં આવે તો વિષયને અનાત્મા કહેવાય. અનાત્માનું ચિંતન છે ને એ આત્મા ચિંતનનું વિરુદ્ધ છે. સમજ પડે ને? જ્યાં સુધી અનાત્માને આત્મા કરતા જુદો માનવામાં આવે ત્યાં સુધી, તો જ અનાત્મા પછી કોઈ સંબંધ હોય. બે હોય તો કોઈ સંબંધ હોય એ ગમે કે ના ગમે, રાગ દ્વેષો સંબંધ હોય, બે હોય એટલે, તો પછી વિષયનું ચિંતન કેવું હોય? રાગ દ્વેષ સહિતનું ચિંતન હોય. એટલે વિશેષ શૂન્ય ચિત્ત એટલે શું? વિષય પ્રત્યે રાગ દ્વેષના અભાવથી એવી પ્રકારનું ચિત્ત. રાગ દ્વેષ વિયુક્ત વિષયાનિંદ્રિયૈશ્ચરન્ આત્મશ્ચેર વિધેયાત્મા પ્રસાદમધિગચ્છતિ. રાગ દ્વેષ વિયુક્ત ઇન્દ્રિયૈ, ઇન્દ્રિયોમાં વિષય પ્રત્યે કોઈ રાગ કે દ્વેષ નથી. ભલે ભગવાન ઇન્દ્રિય શબ્દનો પ્રયોગ કરતા હોય, એનો અર્થ એવો કરવાનો કે મનમાં કોઈ રાગ દ્વેષ નથી. ઇન્દ્રિયમાં તો છેડે મનમાંથી જ આવે ને. આત્મવશ્ય વિધેય આત્મા, ઇન્દ્રિયો આત્માના વશમાં છે અને ચિત્ત છે પણ આત્માના વશમાં છે. એટલે કે આત્માકારથી જરા પણ વિમુખ નથી. આત્માના વશમાં છે એટલે શું? ક્યારે પણ આત્માથી રહિત નથી, આત્માથી વિમુખ નથી. આત્મનિષ્ઠાથી ક્યારે પણ વિચલિત નથી, રહિત નથી. રાગ દ્વેષ વિયુક્ત વિષયાન ઇન્દ્રિયૈશ્ચરન, ઇન્દ્રિયૈ રાગ દ્વેષ વિયુક્ત ઇન્દ્રિયૈ વિષયાંચરન. રાગ દ્વેષ રહિત ઇન્દ્રિયોથી વિષયોનું સેવન કરવામાં આવે છે કે વિષયનો અનુભવ કરવામાં આવે છે, જ્ઞાન થાય છે, વ્યવહાર કરવામાં આવે છે.
એટલે આ સ્વભાવ છે. સ્વભાવ શું છે? વિશેષ શૂન્ય ચિત્ત. બંને સમજી શકાય. સમાધિસ્થ કેશવ, સમાધિ હોય તો વિષય સંપૂર્ણ શૂન્ય હોય અને આત્મહકાર હોય. વ્યુત્થાન અવસ્થા જયારે હોય ત્યારે દુઃખેશુ અનુદ્વિગ્ન મનાહા સુખેશુ વિગત સ્પૃહ યસ સર્વત્ર અનભિસ્નેહ તત્તત પ્રાપ્ત શુભાશુભમ. શુભ અશુભ જે પ્રાપ્ત થાય એના પ્રત્યે કોઈ અભિસ્નેહ નથી. દુઃખમાં કોઈ ઉદ્વેગ નથી, સુખમાં કોઈ સ્પૃહ નથી. એટલે વિષયાકારનો વ્યવહારમાં આ પ્રકારે નકારવામાં આવ્યો. વિષયાકાર એટલે ચિત્ત વિષયનો આકાર લેતો જ નથી એમ નથી, કારણ કે એ આપણા દુઃખનું કારણ નથી. ચિત્ત વિષયાકાર હોય એ આપણા સંઘર્ષનું દુઃખનું કારણ નથી. એ વિષયમાં અભિસ્નેહ હોય, રાગદ્વેષ હોય એ દુઃખનું કારણ છે. ટૂંકમાં વિષય છે એને આપણે અંદર રહેલા રાગદ્વેષ છે એને બોધિત કરે છે, જાગૃત કરે છે, બટન દબાવે છે. વિષય ચાંપ દબાવે એટલે રાગદ્વેષ બહાર આવે. વિષય તો વિષયનું નિમિત્ત જ છે. ભલે વિષયનું ગમે તેટલી ચિંતા નિંદા ટીકા કરવામાં આવી હોય, એ વિષય શું કરતો હોય? એ તો માત્ર અંદર રહેલા રાગદ્વેષ છે ને એની ચાંપ જ દબાવે છે, એ તકલીફ આપનાર છે. વિષય રાગદ્વેષની ચાંપ ક્યારે ના દબાવે? રાગદ્વેષ ના હોય ત્યારે. એને આપણે મનો નાશ કહેવાય. મન રાગદ્વેષથી મુક્ત છે. તો એ સ્વામીજીને આમાં જરા થોડું કહેવાનું હતું કે રાગદ્વેષથી મુક્ત એટલે ભાઈ વ્યવહારમાં તમે એવું રાગદ્વેષ જુઓ ને એ રાગદ્વેષ બંધન બાઇન્ડિંગ નોન બાઇન્ડિંગ વગેરે એવા શબ્દો વાપરે પછી બાઇન્ડિંગ ડિઝાયર્સ પ્રજાહાતી યદા કામાન એમને કામના જ નથી. ભાઈ બાઇન્ડિંગ બાઇન્ડિંગ ડિઝાયર નથી, નોન બાઇન્ડિંગ ડિઝાયર એટલે કે ઈચ્છા છે પરંતુ બંધન કરનાર નથી, કોઈ પ્રકારનો સ્વાર્થ નથી. એ સ્વાર્થ બંધન કરનાર આ વસ્તુ સમજાતી નથી ને. ઈચ્છાની ટીકા ઈચ્છા નહીં, સ્વાર્થ છે, પર્સનલ એજન્ડા છે. સ્વામી એજન્ડા શબ્દનો પ્રયોગ સારો કરે, હી ઇઝ નો એજન્ડા. એનો સરસ ગુજરાતી શબ્દની પ્રયોજન વગેરે મને જોડ્યો નથી, પણ કોઈ વ્યક્તિગત પ્રયોજન નથી એના. એટલે સ્વાર્થ શબ્દ કહેવાય એજન્ડાનો અર્થ. એટલે સ્વાર્થ વગરની ઈચ્છા હોય હોઈ શકે, એટલે ઈચ્છાનો અભાવ કરતા ઈચ્છાને બંધન કરનાર એ બનાવનારા સ્વાર્થનો અભાવ, એ સ્વાર્થ અધ્યાસનું પરિણામ છે. ઉપાધિમાં અહમભાવમાંથી સ્વાર્થ જન્મે, અસલામતી જન્મે, રાગદ્વેષ જન્મે, એ નથી. એટલે વિશેષ શૂન્ય ચિત્ત એટલે એને સ્વતંત્રતા છે. તાની સર્વાણી સંયમ્ય યુક્ત આસીદ મત્પર વશે યસ્યેન્દ્રિયાણી તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. ભગવાને તાની સર્વાણી સંયમ્ય બધી ઇન્દ્રિયો છે ને સંયમિત કરે ને, એટલે ઇન્દ્રિયો હવે પોતાના વિષયમાં કોઈ વ્યવહાર કરતી નથી. યુક્ત આસીદ મત્પર, આ યોગી મત્પર મારામાં નિષ્ઠ થઈને રહેલો છે, એવી સ્વતંત્રતા એને છે. કુરુંગાનિવ સર્વશઃ ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેભ્ય તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠ યદા સંહરતે સાયં. કુરુંગાનિવ સર્વશઃ, જેવી રીતે કાશ્મો પોતાના બધા અંગોને સ્વેચ્છાએ સંકેલી શકે તેવી રીતે આપણા પોતાના અંગોને સંકેલી શકે. ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થેશુ, બધી ઇન્દ્રિયોને વિષયમાંથી સંકેલી શકે. તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા, એ બંને વસ્તુ છે. એટલે માત્ર વિષયનું ચિંતન એ બંધન કરનાર નથી. વિષયનું ચિંતન નહીં તો આપણે ચિત્ત આપ્યું જ ના હોત, પણ એની સાથે રાગદ્વેષ, એ રાગદ્વેષ અંશ બંધન કરનાર છે, આસક્તિ અંશ બંધન કરનાર છે.
ये सर्वत्र अनभिसंग है, देन अभिसंग कहो आसक्ति कहो, अनभिस्नेह है, वो अभिस्नेह न थे, बाइंडिंग स्नेह न थे, स्नेह भले हो स्नेह में बांधो न थी, आसक्ति न थी, बंधन करना नो स्नेह न थे, स्नेह ना है तो जीवन जीवा है नहीं, बड़ी खाली स्नेह है तो संग स्नेह वगैरह जीवन माना जीवित ना सके, कुछ व्यवहार था नहीं, व्यवहार तो पैसे यंत्र करते हो तो था यंत्र न थी, कोई लागणी न थी, स्नेह न थी, बड़ी लागणी में बंधन करना अंश है ये दूर दूर था स्वार्थ अंश। चलो विशेष शून्य चित्त के लाम आटल बढ़ प्रवचन थे कि भी हाँ ये जा रहे पोतानी साथे छे ने किम आसीत ये केम बैठेलो छे तानी सर्वाणि संयम्य युक्त आसीत मत्परः वशे हि यस्येन्द्रियाणि तस्य प्रज्ञा प्रतिष्ठिता इंद्रियो संपूर्ण वशमा छे यदा पञ्चावतिष्ठन्ते ज्ञानानि मनसा सह बुद्धिश्चन विचेष्टति तामाहु परमां गतिम् मन सहित बड़ी इंद्रियो शांत थी गई से पोतपोतना स्थान में संतुष्ट थे शांत ले मारी मशीन ने दमन थे नहीं संपूर्ण शांत से संतुष्ट है क्योंकि प्रवृत्ति की जरूर नहीं बुद्धिश्च बुद्धि पर संतुष्ट है समग्र व्यक्तित्व में संतोष व्यापी गया है इतना मैंने व्यक्तित्व ना कोई स्तर कहीं कचकच करने जरूर नहीं ताम योग में मन्यन्ते स्थिराम इंद्रिय धारणाम इंद्रिय बात करम आवे जब एटले आ प्रकारे स्थिर इंद्रिय धारणा ने योग क्या आवे એટલે અજ્ઞાની પુરુષને સ્વતંત્રતા છે કે કાચવાની જેમ પોતાની ઇન્દ્રિયોને મનને સંકેલી શકે છે યુક્ત આસીદ મત્પરહ મત્પરહ મને સમર્પિત થઈને જ રહેલો છે મારામાં રહેલો છે સાથે સાથે રાગ દ્વેષ વિયુક્તૈસ્તુ વિષયાનિન્દ્રિયૈશ્ચરન્ન વ્યવહાર કરે ત્યારે ભગવાનને વ્યવહાર વગરની જિંદગી ગમતી નથી તકલીફ એમની ત્યાં છે આ બધા લોકોને એવું નથી ભગવાનનો કોમ્પ્લેક્સ છે કે આ વ્યવહાર વગર ના ચાલે કર્મ વગર ના ચાલે એવું ગીતામાં છે આ બધા લોકોને તો ગુફામાં જઈને બેસી જાઓ ભગવાન કહેતા કરશે કોણ આપણે એટલે ભગવાન એટલા માટે બહુ ગુફામાં બેઠાની વાત બહુ કરતા નથી એ તો જે કહેશે એનું અર્થઘટન કરી કરીને આવે સમાધિસ્થ વગેરે વગેરે તો ભગવદ્ ગીતામાં ભગવાને એ બહુ જાજુ કર્યું હશે ના એટલે પણ મુખ્યત્વે એમને આવી રીતે એક્ટિવ માણસ જોઈએ સદા મુક્ત જોઈએ એ અઘરી વસ્તુ છે એટલે વિશેષ શૂન્ય ચિત્ત વિષયમાં કોઈ પ્રકારની સત્યતા રહી નથી આ ચિત્તમાં એટલું કહેવાય એટલા જ માટે વિષય પ્રત્યે કોઈ રાગદ્વેષ છે કારણ કે પૂર્ણતામાં પ્રતિષ્ઠિત હોવાના કારણે એને ક્યાંય રાગદ્વેષ નથી એટલે વિષયો માટે રાગદ્વેષ સમય જન્મે અંદરની અધૂરોપણ જન્મે છે વિષયોનો કંઈ માર્ગ નથી એમાં મારી આંતરિક અધૂરપને કારણે મારે ક્યાંક પૂર્ણતાનો આરોપ કરવો પડે એટલે ભાઈ વિષય પર કરવું અને એમ કરીને પછી એમને આપણે દંડીએ છીએ હું તો રાગ અંદર છે બહાર નથી વિષય શું શૂન્ય છે આનો સ્વભાવ થઈ ગયો શું થયું વિચાર કરતો હોય ત્યારે પણ આવો છે વિચાર ન કરે એનો સ્વભાવ સ્વભાવ કોને કહેવાય જો કોઈ અવસ્થા પર આધારિત નથી એટલે અગ્નિની જ્વાળા હોય તો એ ગરમ હોય ને જ્વાળા ના હોય તો એ ગરમ હોય લોખંડ ગરમ થયું હોય વગેરે વગેરે ત્યાં આગળ આવી જ્વાળા ના પણ હોય પણ ગરમ તો હોય તેમ જ્વાળા હોય ચિત્તમાં વૃત્તિ હોય કે પછી ના પણ હોય
विशेष शून्य चित्त प्रकृत्या शून्य चित्तो यह प्रमादात् भाव भावनः तो प्रमादति प्रमाद लेशु प्रमाद कोने कहवाय जारे पोते जाय जो ने वर्तन करतो नथी એને પ્રમાદ બે ધ્યાન પણ પ્રમાદ કોને કહેવાય બે ધ્યાન પણ એટલે વર્તન થઈ જાય છે સમજ પડી આપણે પ્રમાદ કોને કહીએ ધ્યાન આપતો નથી બે ધ્યાન છે ટેન્શન કામ મગજમાં ક્યાં છે બધું એવું થતું હોય છે ને એટલે પછી અહીં મીઠું ડબોયા નંગ ખાય પેલું આમ થાય ટૂંકમાં આવું થઈ જતું હોય છે કે વ્યવહાર અહીં થતો હોય ને મન બીજે ક્યાંય એનું પ્રમાદ કહેવામાં આવે બે ધ્યાન પણ એટલે પ્રમાણ બેધ્યાનપણે વ્યવહાર થાય છે એવું કહેવાનું આપણે ત્યાં બેધ્યાનપણું જે છે એને એ દોષ છે કારણ કે હોય એના કરતાં આપણે ઉલટું સુલટું કહી નાખીએ માટે પ્રમાદને બેધ્યાનપણે દોષ કે પ્રમાદ હવે મૃત્યુ બ્રહ્મ પ્રમાદની મૃત્યુ કેમ પ્રમાદ કોને કહેવાય આત્માથી આપણે વિચલિત થઈ જાય એમને પ્રમાદ તો પ્રમાદાત પણ બીજો વ્યવહાર પ્રમાદથી કરે છે સ્વયં કેવો છે શૂન્ય ચિત્ત વિષય શૂન્ય ચિત્ત વ્યવહાર કેમ રે પ્રમાદાત ભાવ ભાવના તો જો ભાવ ભાવાન વિષયાન ભાવયતિ ચિંતયતિ ભાવ ભાવના ભાવ શબ્દ વિષય કરવામાં આવ્યો બી પંક્તિમાં ભાવાન વિષયાન ભાવાન ભાવયતિ ભાવ ભાવના સમાસ ભાવાન ભાવયતિ ઇતિ ભાવ ભાવના જે ભાવોનું ભાવન કરે છે એને ભાવ ભાવન કહેવામાં આવે પહેલો ભાવ કયો છે વિષય બીજો ભાવ કયો છે ચિંતન ભાવ શબ્દના બે અર્થ થયા ભવત ભવંતિથી ભાવ જે અસ્તિત્વમાં એને ભાવ કહો એટલે આ જગતના પદાર્થો ભાવ એટલે ભાવના કરવી ચિંતન કરવું એટલે ભાવાન ભાવયતિ ભાવ ભાવના એટલે પહેલા ભાવનો ભાવાન વિષયાન ભાવયતિ ચિંતયતિ બે અર્થ કર્યા ભાવ એટલે વિષયોની ભાવના કરી ચિંતન કરે છે એટલે કે એનું ચિત્ત છે વિષય શૂન્ય છે તોય પણ એ વિષયનું ચિંતન કરે આવું થયું એટલે વિષય શૂન્ય ચિત્ત હોય તો પણ વિષયનું ચિંતન થઈ શકે એવું થયું એવું ક્યારે એ કહી શકે પ્રમાદાત બે ધ્યાન પણ બે ધ્યાન એટલે એ વ્યવહાર થઈ જાય છે પ્રમાણ પ્રમાણ તો કોને કહેવાય ભાઈ થઈ ગયું મેં નથી કર્યું ભૂલથી થઈ ગયું મેં નથી કર્યું એટલે કે એમાં કોઈ એ ઈરાદાપૂર્વકનું કર્મ નથી એ પ્રમાદનો અર્થ એવો કરવાનો એટલે કહે છે પ્રમાદાત બુદ્ધિપૂર્વકમ આરબ્ધવશાત આરબ્ધવશાત આરબ્ધ પ્રારબ્ધ પ્રારબ્ધવશાત પ્રારબ્ધને કારણે વ્યવહાર થાય છે પ્રારબ્ધ કયું છે બુદ્ધિપૂર્વકમ પૂર્વમાં બુદ્ધિપૂર્વક કરેલા કર્મ પૂર્વમાં જે કર્મ કરેલા ને ઈરાદાપૂર્વક કરેલા બુદ્ધિનો ઈરાદો જેને અત્યારે આપણે પ્રારબ્ધ કહીએ ત્યારે ઈરાદાપૂર્વક કર્મ નથી ઈરાદા વગર થયેલા હોય કર્મ એનું આપણે કંઈ ફળ ભોગવવું નથી પડતું શરીરમાં બધી ક્રિયાઓ ચાલતી હોય શ્વાસોશ્વાસ આ તે બધું એ સિવાય પણ નિદ્રામાં એ સિવાય પણ આપણે ઈરાદાપૂર્વક ન કર્યું હોય એના માટે જવાબદાર નથી એવું કોઈ પણ સ્વીકારે છે તો પ્રારબ્ધ કયું કહેવાય પૂર્વ ભૂતકાળમાં ઈરાદાપૂર્વક જે કર્મ કરવામાં આવેલા તમે જાણી જોઈને ઈચ્છાપૂર્વક કરેલા એનું ફળ મારે ભોગવવું પડે જે કર્મ કરે એને કર્મનું ફળ ભોગવવું પડે ત્યારે બુદ્ધિપૂર્વક અત્યારે બુદ્ધિપૂર્વક થતું એટલા માટે એને બુદ્ધિપૂર્વક કહ્યું બુદ્ધિપૂર્વક આમ પ્રારબ્ધ કોને કહેવાય જ્યારે કર્મ કરવામાં આવેલા ભૂતકાળમાં તો બુદ્ધિપૂર્વક કરવામાં આવેલા ઈરાદાપૂર્વક કરવામાં આવેલા એ કર્મ હવે પોતાનું કામ કરી રહ્યા છે હંમેશા કર્મ જ કામ કરતું હોય છે
कर्म मारे अहम ने जोड़वो कि नहीं मारे नक्की करवानुं छे। काम तो कर्म ज करे छे। इंद्रियाणि इंद्रियार्थेषु वर्तन्ते धारयन्। इंद्रियो पोताना विषय में प्रवृत्त थाय छे एटले चाले छे। आ बधुं आ कर्म आ बधुं करी रह्युं छे। सामान्य आँख जुए छे ने कान कर्म कर्म आँख ने प्रेरणा आपे कान ने प्रेरणा आपे मन ने प्रेरणा आपे बधुं कर्म करी रह्युं छे। स्वभावस्तु प्रवर्त बद्दो व्यवहार कर स्वभाव कहो कर्म कहो प्रकृति कहो माया कहो एना वळे थई रह्यो छे। स्तरे थई रह्यो छे। आपणे जाणता होय कि न जाणता होय प्रमाद ज व्यवहार। प्रमाद एटले टूंकमां आत्मा तो व्यवहार करतो जाणे जाणे व्यवहार थतो। मैं कहूं ने कर्तृत्वनी वस्तु ज नथी। आम छेवटे जोवा जाइए तो આપણે આપણે જયારે જોડી જઈએ દળીએ તો જુદી વાત છે। અત્યારે કર્મ જ વ્યવહાર કરી રહ્યો છે પણ આપણે જોડી જઈએ આપણી જાત હું બોલ્યો ને હું ચાલ્યો મેં કર્યું એ પ્રમાદ છે ખરેખર। અત્યારનું જીવન કેવું છે પ્રમાદનું જીવન છે। આજ ખરેખર સાવધાન જીવન જીવે છે। અલર્ટનેસનો એક આપણો લેખ હતો એટલે આ પ્રશ્ન વગેરે હતો અલર્ટનેસ સાવધાની કોણ સાવધાન છે સ્થિત પ્રજ્ઞ સાવધાન છે જે જીવનની વાસ્તવિકતા સાવધાન છે। આત્માની વાસ્તવિકતા હતી ને અનાત્માની વાસ્તવિકતા બે વસ્તુ છે ને। ના સતો વિદ્યતે ભાવ ના ભાવ વિદ્યતે સદા ઉભયોરપી દુષ્ટાંત ત્વનયો તત્વદર્શિભિ। અસત્યનો ભાવ નથી વિષયનો ભાવ નથી સત્યતા નથી અને સત્યનો ક્યારે અભાવ નથી આત્માનો અભાવ નથી એટલે ચિત્ત એની એને હંમેશા એનાથી સમાન હોય હોઈ શકે અને વિષયની સમાન તો અમે સત્યતા નથી। ઉભયરૂપી દુષ્ટોંત ત્વનયોસ્તા તત્વદર્શી હોય બંનેનો અંત છે બંનેનું સત્ય બરોબર જાણ્યું છે। બહુ મોટી વાતો ભગવાન કરે છે આમ તો એટલે કેટલી મોટી અપેક્ષાઓ છે એક બાજુ આ અને બીજી બાજુ પછી કર્મ કર એ બંનેને સમન્વય કરવો એ મોટી કસોટી છે ને। એટલે આ વ્યવહાર એટલે શું છે કે પ્રમાદાત ભાવ ભાવના ભાવ કહો વિષયો કહો એનો ભાવ એટલે કે વિચાર એ સિવાય વ્યવહાર થઈ ના શકે ને। વ્યવહાર ક્યારે થાય એટલે એવું નહીં જ્ઞાની પુરુષ ગાણનને વ્યવહાર કરતો હોય એ કરે એ જુદી વાત છે પણ એ વ્યવસ્થિત વ્યવહાર કરી શકતા હોય છે। આપણા કદાચ હા વ્યવસ્થિત વ્યવહાર કરે કે એને બી કોઈ મગજમારી નથી ને અંદર કોઈ સંઘર્ષ નથી એટલે વ્યવસ્થિત વ્યવહાર કરે એટલે લોકો એવી જાતની કલ્પના કરે અનુમાન કરે કે આ બધું જાણે એને કરી રહ્યો છે પણ વ્યવસ્થિત વ્યવહારની પાછળ ઈરાદો હોય એવો નિયમ નથી કે ખરેખર તો ઈરાદો આપણે જોડતા હોય છે કર્મ જ વ્યવહાર કરી રહ્યું છે અત્યારે પણ એ કર્મ એટલે આત્મામાં કર્તૃત્વનો આરોપ કરીને આપણે માનીએ છીએ કે હું કર્મ કરી રહ્યો છું વાસ્તવમાં તો આત્મા છે અને કર્મ કામ કરી રહ્યું છે આવું છે વ્યવસ્થા। એ ખરી સાવધાની તો શું છે આત્માની સાવધાની। ખરી સાવધાની એટલે કર્મમાં કર્તૃત્વના અભાવની સાવધાની એને પ્રમાણ પ્રમાણ શબ્દ કહેવામાં આવે પણ તમે આવો અર્થઘટન કર્યું આરબ્ધવશાદ પ્રારબ્ધવશાદ કર્મવશાદ વ્યવહાર કોણ કરે છે કર્મ કરે છે મને એમાં ધ્યાન નથી જે થઈ રહ્યું છે ધ્યાન ના હોય ને આપણે પ્રમાણ કહીએ ને બે ધ્યાન પણ ધ્યાન એમાં કોઈ સત્યતા કોઈ કર્તૃત્વ નથી આનું ધ્યાનનો અર્થ એવો કરવાનો અહીંયા કર્મ થઈ રહ્યું છે પણ ધ્યાન નથી એટલે કર્તૃત્વ નથી। બહુ આ વેદાંત શાસ્ત્ર બહુ અત્યંત સૂક્ષ્મથી સૂક્ષ્મ વસ્તુઓ કહે છે ને યહ પ્રમાદાત ભાવ ભાવનઃ બુદ્ધિપૂર્વકમ આરબ્ધવશાત ભાવાન ભાવયતિ નહીં તો શું કામ ભાવના કરવી પડે ભાઈ વિષયોની ભાવના કઈ જરૂર શું છે
કર્મ કરા કર્મ કરાવે છે કે કરી રહ્યું છે. કયું કર્મ? આરબ્ધ કર્મ, પ્રારબ્ધ કર્મ. એટલે કે ભૂતકાળમાં બુદ્ધિપૂર્વક કરેલા, એટલે અત્યારે બુદ્ધિપૂર્વક થાય એવું નથી. પાછું અત્યારે પ્રમાણ એટલે બુદ્ધિ રહિત થાય છે. પૂર્વમાં બુદ્ધિપૂર્વક કરેલા કર્મ અત્યારે વ્યવહાર કરી રહ્યા છે, એમાં એનું કોઈ પ્રકારનું કર્તૃત્વ નથી. બસ બસ અહીંયા આગળ સાવધાન, એટલે કર્તૃત્વનો અભાવ. એને કંઈ ભાન જ નથી પડતો, નહીં એ પોતાને જોડતો નથી. એટલે આ વસ્તુનો કઈ પૂછવામાં આવ્યું, કોની જેમ એનો દ્રષ્ટાંત આપે કે આવું કેવી રીતે હોય? એક બાજુ શૂન્ય ચિત્ત છે ને બીજી બાજુ બાજુ ભાવ ભાવ વિષયનું ચિંતન કરી રહ્યો છે, એવું કેવું બને? નિદ્રિતો બોધિતો એવા કઈ વાત દ્રષ્ટાંત, કોની જેમ? નિદ્રિત બોધિત એવા જે નિદ્રિત છે, નિદ્રામાં છે, ઊંઘે છે, સુષુપ્તિમાં છે, બોધિત એવા અને જાણે જડાયેલો છે, એક સાથે બંને છે. સયથા નિદ્રામાં સા શૂન્ય ચિત્ત નિદ્રિત, એટલે શૂન્ય બંને થયું. પ્રકૃત્યા શૂન્ય ચિત્તો એ નિદ્રિત, પરમાદાદ ભાવભાન બોધિત એવા. સમજ પડી? દૃષ્ટાંત આપ્યું. પ્રકૃત્યા શૂન્ય ચિત્ત જે સ્વભાવ શૂન્ય ચિત્ત જે નિદ્રિત એવા, સયથા નિદ્રાવશાત શૂન્ય ચિત્ત, નિદ્રાને કારણે જે શૂન્ય ચિત્ત છે, ત્યારે ચિત્ત શૂન્ય જ હોય છે. આમ એટલે કે વિચારથી પણ શૂન્ય હોય અથવા વિષયથી શૂન્ય ચિત્ત હોય. કે નજીક બોધિત એવા, બોધે જાગતો નહીં, જગાડેલો એવો અર્થ કરવાનો. અવૈક કરતા અવૈકંઠ એક એવું અહીંયા કે નજીક બોધિતત્વાત, ઊંઘવાનો એકદમ જગાડો ને તમે, ઊંઘો તો હોય ને સફાળો જાગે તો એનો વ્યવહાર કેવો હોય? એટલે ઊંઘની અસરથી મુક્ત નથી. ઊંઘની અસરમાં છે પણ તમે સફાળો જગાડ્યો એટલે કશું વ્યવહાર કરી રહ્યો છે. એવી બીજા દૃષ્ટાંત આપ્યો. ઊંઘની અસર છે એટલે કેવો છે? શૂન્ય ચિત્ત હે, અને વ્યવહાર કરે છે કેમ? કારણ કે જાણી જોઈને થઈ રહ્યો છે વ્યવહાર, સફાળો જગાડ્યો ને તમે. પ્રમાદાત ભાવ ભાવન, એ પ્રકારે આવું દૃષ્ટાંત આપવામાં આવ્યું. સયથા નિદ્રાવશાત શૂન્ય ચિત્ત, એ નિદ્રાને કારણે શૂન્ય ચિત્ત છે, કશું નથી ચાલતું મનમાં. કે નચિત બોધિતત્વાત, કોઈ કહીને એકદમ જગાડે ત્યારે પ્રમાદાત ભાવ ભાવન, તો એ પ્રકારે નિદ્રાની અસર દ્વારા અસરમાં જ વ્યવહાર થઈ રહ્યો, જાગી ગયેલો નથી. નિદ્રિત છે અને બોધિત એવા, પ્રમાદાત ભાવ ભાવ, તો એના મનમાં જે બધા વિચારો જન્મતા એ પ્રમાદથી, એટલે કે જન્મતા હોય છે. નિદ્રામાં હોવાને કારણે હજી એનામાં ઇરાદાપૂર્વકની વસ્તુ આવી નથી, એટલે જાગી ગયેલો કહેવાય. ઇરાદાથી રહી છે એને આપણે નિદ્રિત કહીએ. ઇરાદાપૂર્વક નો છે જાગૃત, એટલે નિદ્રિત છે. ઇરાદા રહિત નો છે જાગૃત, જાણે વ્યવહાર થઈ રહ્યો છે. ઇરાદા રહિત નો વ્યવહાર થઈ રહ્યો છે એવું દૃષ્ટાંત આપે. પ્રમાદાત ભાવ ભાવન, ઊંઘમાંથી જગાડીએ અને પેલો જે કંઈ બોલે કરે કશું છે, એ વખતે અમે એનું કર્તૃત્વ હોતું નથી. એવો મીધો એ અપમાન. આવો જે મનુષ્ય છે વિશેષું શાંત ચિત્ત, અને ભાન નથી દુનિયાનું, છતાં બોલી રહ્યો છે, વાત કરી રહ્યો છે. આવો જે હોય ક્ષીણ સંસરણ વૈસહ, સે નિશ્ચિતમ ક્ષીણ સંસરણ. સંસાર સંસ્રુમાંથી સંસરણ આવ્યો, સંસાર શબ્દ બન્યો ને એમાંથી સંસરણ શબ્દ બન્યો. એક જ વસ્તુ છે, પ્રત્યય જુદા છે. ક્ષીણ એટલે કહે છે સ
संसार विषय अनुस्मरण अभाव इत्यर्थः। क्षीण जन संसरण क्षीण थे गयु नष्ट थे गयु क्षीण संसरण यस्य स क्षीण संसरण। जो संसरण कहो संसार कहो क्षीण थे गयो नष्ट थे गयो संसार नष्ट व्यवहार नष्ट थे ना थे। संसार हेतु विषय अनुस्मरण अभावात संसार कहो बंधन कहो कारण क्यों विषय नु अनुस्मरण एटले फरी पाछु विषय नी सत्यता सहित नु स्मरण राग द्वेष सहित नु स्मरण सत्यता राग द्वेष नु परिणाम है। अपने कशी वस्तु ने सत्यता नक्की क्या है एना प्रत्ये राग द्वेष देखाय एटले समझो के सत्यता आपी रह्यो छे। संसार हेतु विषय अनुस्मरण अभाव संसार नु कारण है बंधन नु कारण है ये प्रकार अनुस्मरण नहीं विषय अनुस्मरण क्या संसार तो विषय करता समाज संसार अनुसरण विषयानुसरण विषय नु अनुस्मरण तो एक विषय अनुस्मरण एवं है कि संसार नु हेतु है बीजो अनुस्मरण एवं प्रमाण जैसे कहम संसार नु हेतु मैं नहीं कर મને ખબર નથી અનકોન્શિયસલી થઈ ગયો એટલે એવી તારો કોઈ દારવાળો પીવડાને કશું કરાવવાની પાસે નક્કી થાય કે આવો તો ત્યાં એ માણસ તે વખતે સમાન ન હતો તો પછી એને જવાબદાર ના ગણવામાં આવે કંઈ એટલે સંસાર હેતુ અનુસ્મરણ એટલે વિષય અનુસ્મરણ સંસાર હેતુ પણ હોય ને સંસાર હેતુ ના પણ હોય કે વિષયો સંસાર હેતુ નથી અનુસ્મરણ સંસાર હેતુ નથી અવિદ્યાને કારણે જન્મેલું વિષયની સત્યતા એને કારણે જન્મેલા રાગદ્વેષ કરતુ આ બધો સંસાર છે। દુનિયા સંસાર માનવો વિષયને સંસાર માનવા વિષય ચિંતનને આ વસ્તુ પેલી તમે ત્યાંથી ખોટું શરૂઆત કરો ને તો કેમ કરવા ચિંતન બંધ કરવું ત્યાં વેદાંત જુદું પડે ને કશી જગ્યાએ તકલીફ નથી ભાઈ માત્ર જે વસ્તુ છે એને જેવી છે તેવી જાણવી આવું કહે છે જગત કઈ મુશ્કેલ એને જાણવું બ્રહ્મ સત્યમ જગત મિથ્યા બસ એ જગતનો તિરસ્કાર નથી જગત જે છે એનું માત્ર એનું વર્ણન કરવામાં આવે બસ આ પ્રકારની સ્પષ્ટતા જાણવા છે એને પછી જગત કઈ બંધન કરનારું નથી ને મિથ્યા એને જ કહેવાય ને। संसार हेतु विषय अनुस्मरण अभाव क्षीण संसरण संसार नो हेतु बने ए प्रकार विषय अनुस्मरण नहीं इरादापूर्वक अनुस्मरण थाय तो बंधन हेतु है प्रमाण थाय तो बंधन हेतु नहीं अनुस्मरण इरादा थी थाय राग द्वेष कर्तृत्व थाय भोक्तृत्व थाय थी जत हो तो कर्म थी थाय कर्तृत्व ना हो इरादा ना हो तो मात्र अनुस्मरण बंधन करना अनुस्मरण पाछळ जे अनुस्मरता है जे करता भोगता भाव है ये बंधन करना ये इसमें बीजू आप दूर ना कर सकिए तब कशु कर तब उत्पन्न शू कर संसार ने अपने कहीं ना कर सकिए चित्त ने मई ना सकी आप સાતમી વર્ષે પથ્થર જેમ બની જાવ તો જુદી વાત છે ચિત્તને મારી ના શકે ચિત્ત ચિત્ત જ કોઈ જીવ ભગવાન બનાવે હવે ઈશ્વર સૃષ્ટિ છે બધી આપણે માત્ર જીવ સૃષ્ટિ છે ને એને દૂર કરી શકીએ અને એ જ દૂર કરવાની છે એ બે ભેદ સમજવું જોઈએ ઉપાધિ છે ને ઈશ્વર સૃષ્ટિ છે ચિત્ત પણ ઈશ્વર સૃષ્ટિ છે વિષય ઈશ્વર સૃષ્ટિ છે અનુસ્મરણ ઈશ્વર સૃષ્ટિ છે એનો સ્વભાવ જ છે એટલે તો ઉભો કર્યો ને ભગવાન એટલે વ્યવહાર થાય તો એનું ચાલે ને બધું ભગવાનનું કામ ક્યારે ત્યારે વ્યવહાર થાય ત્યારે એ પ્રકાર આ બધાનો સ્વભાવ એને રચેલો છે એટલે એ કઈ દૂર થવાનું નથી આ લોકો મથી મથીને એને દૂર કરવા માંગે છે એને દૂર કરવાની જરૂર નથી ભલે વસ્તુ જેવી છે તેવી છે
તને સમજ છે બરાબર છે. વોટ ઇઝ ઇઝ ઇન ઓર્ડર, જે છે બધું યથાયોગ્ય છે, યથાસ્થાને છે. મેં તને એ પ્રકારે સમજવાનું છે. એટલે દરેક સ્તરે સમજ કહો, જ્ઞાનનો અર્થ સમજ, એ દરેક સ્તરે સાધન છે, સાધ્ય છે બંને. એનો અર્થ એ નહીં કે આપણે ચિત્તને શાંત નહીં કરવાનું, નિયમિત નહીં કરવાનું, શુદ્ધ. એનો અર્થ એવો નથી કે ન કરતા વસ્તુ આપણને આ જાતની દ્રષ્ટિ આપણે પ્રાપ્ત ના થાય. એ બધું કરવું પડે, પણ એનું પ્રયોજન જુદું છે. વેદાંતને બધું કરે છે, પેલો યોગી કરતો હોય, બધા કરતા હોય, પણ ચિત્તને આપણે મારવા માટે નહીં, ચિત્તનો સદુપયોગ કરવા માટે. ચિત્ત આપણું બરોબર અનુસંધાન કરનારો ચિત્ત બને એવો, એટલે સમાધાન કહેવામાં આવ્યું. સમાધિ સત્ક સંપન્ન સમાધિ અને સમાધિ હોય તો શ્રવણ કરી જ ના શકો. સમાધિ અને સમાધિ થતી હોય તો શ્રવણનું સાધન ના બને ને. તો સમાધિ શ્રવણ કેવી રીતે કરો? ચિત્ત તો જોઈએ જ ને. સમાધાનનો તો ચિત્ત એકાગ્રતા કરવામાં આવે. વેદાંત લોકો શું કહે? ચિત્ત એકાગ્રતા સમાધાન, ચિત્તની એકાગ્રતા, ચિત્તનું રાહિત્ય નહીં. એટલા પ્રકારે જનક રાજા પોતાનો અનુભવ કહો, જ્ઞાન કહો, નિશ્ચય કહો, દર્શન કહો, એ વિલક્ષણ રીતે ગુરુએ કલ્પના કર્યો, સારી વાત છે. પણ શિષ્ય અત્યંત વિલક્ષણ રીતે ગુરુ કહેવાનું સમર્થન કરી રહ્યા છે. એટલે ઉપદેશને બહુ વિલક્ષણ પદ્ધતિ છે. પહેલાં એને પડકારવામાં આવ્યો, પછી એમણે ઉત્તર આપ્યો વગેરે, એ બધા દ્વારા ઉપદેશ થઈ રહ્યો છે. એ સંવાદ દ્વારા અહીંયા વિલક્ષણ પદ્ધતિ છે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.